હેલો ફ્રેન્ડ્સ, હું આપ સૌ માટે આજે સ્વાદિષ્ટ એવી સિંધી દાલ પકવાનની રેસીપી લઈને આવી છું. આ દાલ પકવાનની ટ્રેડિશનલ દાળ ચણા દાળમાંથી બનાવવામાં આવે છે, પરંતુ સાથે થોડી માત્રામાં મગની પીળી દાળ ઉમેરવામાં આવે તો આ દાળ ખરેખર સરસ લસ્ટર બને છે. ઓનિયન અને થોડા રેગ્યુલર મસાલા સાથે ઘી અને ઓઇલનો મિક્સ વઘાર કરીને સરસ ટેસ્ટી બનાવી શકાય. દાળ બનાવવા માટે આપણે એક મિક્સિંગ બાઉલ લેશું. તેમાં 1 કપ ચણાની દાળ ઉમેરીશું. ત્યારબાદ તેમાં અડધો કપ મગની દાળ ઉમેરીશું. આ બંને દાળને મિક્સ કરી લેશું. હવે આ મિક્સ દાળ ધોવા માટે તેમાં થોડું પાણી ઉમેરીશું. પાણી ઉમેરાઈ જાય એટલે આપણે હાથ વડે તેને ધોઈ લેશું. બરાબર ધોવાઈ જાય એટલે એમાંથી પાણી કાઢી અને ફરી બીજી વાર પાણી ઉમેરી અને એને ફરીથી ધોઈ લેશું. બરાબર ધોવાઈ જાય એટલે આપણે તેમાંથી પાણી કાઢી લઈશું. આ પ્રમાણે આપણે બીજી વાર પણ દાળને ધોઈ લઈશું અને ત્યારબાદ તેમાંથી પાણી નિતારી લઈશું. 2 વાર ધોવાઈ ગયા પછી હવે આ દાળમાં પાણી ઉમેરી અને તેમને 2 કલાક માટે પલાળવા મૂકીશું. હવે દાળને ઢાંકીને આપણે એક બાજુ રાખીશું. 2 કલાક બાદ ખોલીને જોઈશું તો દાળ સરસ ફૂલીને મોટી થઈ ગયેલી દેખાશે. હવે આ દાળમાંથી બધું પાણી આપણે કાઢી લઈશું અને ત્યારબાદ તેને આપણે વઘારીશું. આ દાળને આપણે કુકરમાં જ કૂક કરવાની હોવાથી આપણે તેમાં જ વઘારીશું. કુકરને મીડિયમ ફ્લેમ ઉપર મૂકી અને તેમાં 5 ટેબલ સ્પૂન ઓઇલ આપણે ગરમ મૂકીશું. ઓઇલ બરાબર ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન આખું જીરું અને 1 ટેબલ સ્પૂન બારીક સમારેલા લીલા તીખા મરચાં તેમાં ઉમેરીને સાતળશું. હવે મરચાં બરાબર સંતળાઈ જાય ત્યાં સુધી આપણે તેમને હલાવતા રહીશું. હવે મરચાં બરાબર સંતળાઈ ગયા છે એટલે તેમાં 2 બારીક સમારેલી ઓનિયન તેમાં ઉમેરી દઈશું. હવે ઓનિયનને સ્પૂન વડે હલાવતા જઈને વઘાર સાથે મિક્સ કરી લઈશું. મીડિયમ ફ્લેમ પર ઓનિયનને સાતળતા જઈને સ્પૂન વડે હલાવતા જઈને સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરીશું. કૂક થઈ રહેલી ઓનિયનમાં આપણે પિંચ હિંગ ઉમેરીશું અને તેને મિક્સ કરી લેશું. હવે ઓનિયન કૂક થઈને બરાબર સોફ્ટ થઈ ગઈ છે. હવે તેમાં આપણે 2 બારીક સમારેલા ટમેટાં ઉમેરીશું. હવે ટમેટાને આપણે બરાબર મિક્સ કરી લઈશું અને સાથે તેમાં બધા મસાલા પણ કરી લઈશું. હવે થોડી વાર સ્લો ફ્લેમ રાખીને તેમાં 1/2 ટીસ્પૂન હળદર ઉમેરી દઈએ. 2 ટેબલ સ્પૂન ધાણા જીરું ઉમેરીએ અને 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું જેથી દાળનો સરસ રેડ કલર આવે. ત્યારબાદ તેમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. હવે આ બધી સામગ્રીને સ્પૂન વડે હલાવીને એકદમ સરસ મિક્સ કરી લેશું જેથી મસાલા બધા તેમાં ભળી જાય. હવે મીડિયમ ફ્લેમ પર જ સામગ્રી હલાવતા જઈ અને ઓઇલ છૂટું પડે ત્યાં સુધી કૂક કરો. મારી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો. હવે દાળમાંથી ઓઇલ છૂટું પડતું દેખાઈ રહ્યું છે. બરાબર ઓઇલ છૂટું પડી જાય એટલે તેમાં આપણે સારા એવા પ્રમાણમાં પાણી ઉમેરવાનું છે. આ પાણી આપણે 5 કપ ઉમેરશું જેથી દાળ સરસ રસાદાર બનશે. હવે ઉમેરેલા પાણીને વઘાર સાથે બરાબર મિક્સ કરી લઈશું. હવે આ મિશ્રણ થોડું ગરમ થાય એટલે
તેમાં ધોઈને રેડી કરેલી બંને મિક્સ દાળ ઉમેરી લેશું. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી ગમી હોય તો ચોક્કસથી લાઈક અને શેર કરજો. બધી દાળ ઉમેરાઈ ગયા પછી હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ થઈ જાય એટલે કુકરનું ઢાંકણ બંધ કરી અને એમાં 3 થી 4 વિસલ કરી અને કૂક કરી લઈશું. 4 વિસલ થઈ ગયા પછી કુકર ઠરે એટલે તેને ખોલી નાખશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે કૂક થઈને રેડી થયેલી આ દાળ ખૂબ જ સ્પાઇસી દેખાઈ રહી છે. હવે આ દાળને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે 1/2 ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું અને થોડી કોથમરી ઉમેરી લઈશું અને ત્યારબાદ આપણે તેમને મિક્સ કરી લઈશું. હવે આ પ્રમાણે રેડી થયેલી દાળ ઉપર આપણે થોડા મસાલા ઉમેરી અને પછી તેને ફરીથી વઘારી લઈશું. એક મોટું સર્વિંગ બાઉલ લઈ અને એમાં 3 થી 4 સ્પૂન આપણે રેડી કરેલી આ દાળ ઉમેરીશું અને ત્યારબાદ તેમાં સારા એવા પ્રમાણમાં ધાણા જીરું સ્પ્રિંકલ કરીશું. ત્યારબાદ તેમાં ચાટ મસાલો ઉમેરીશું. ત્યારબાદ તેમાં સારા એવા પ્રમાણમાં લાલ મરચું પાવડર ઉમેરીશું. કાશ્મીરી મરચું લેવાથી તેનો કલર સારો આવશે. તો આ પ્રમાણે પહેલાં રેડી કરી લેશું. પ્રમાણે કુકરમાં રહેલી બાકીની દાળ પણ રેડી કરી લઈશું જેથી તેમાં આપણે વઘાર ઉમેરી શકીએ. હવે પેન ગરમ મૂકી અને તેમાં 2 ટેબલસ્પૂન ઘી અને 6 થી 7 ટેબલસ્પૂન ઓઇલ ઉમેરીશું. આ ઓઇલ બરાબર ગરમ થાય એટલે તેમાં 1 ટેબલસ્પૂન આખું જીરું અને 2 ટેબલસ્પૂન તીખા લીલા બારીક સમારેલા મરચાં ઉમેરી દેશું. બરાબર સંતળાઈ જાય તેને ચમચા વડે બાઉલમાં મસાલા ઉપર રેડશું. ગરમા ગરમ વઘાર બધા જ સ્પ્રિંકલ કરેલા મસાલા ઉપર રેડી દેવાથી દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આ પ્રમાણે બાકી વધેલો વઘાર છે તેને પણ કુકરમાં સ્પ્રિંકલ કરેલા મસાલા ઉપર રેડી દેશું. તો ફ્રેન્ડ્સ, સરસ વઘારવાળી ટેસ્ટી દાળ હવે સર્વ કરવા માટે રેડી છે. દાલ પકવાન સાથે હંમેશા ગ્રીન ચટણી અને આંબલીનો પલ્પ સર્વ કરવામાં આવતો હોય છે. તો હું આપ સૌને અહીં આંબલીના પલ્પની રેસીપી આપી રહી છું. તો તમે પણ એ પ્રમાણે બનાવશો. 1/2 કપ બી કાઢેલી આંબલી લઈ અને તેમાં પાણી નાખી એકવાર ધોઈ નાખી અને ફરીથી બીજું પાણી ઉમેરશો. ત્યારબાદ તેને ગરમ મૂકશું. ઉકળી જાય એટલે તેને આપણે થોડી વાર ઢાંકી દઈશું. આંબલી ઠરી જાય એટલે પાણી સહિત ગ્રાઇન્ડરના નાના જારમાં બધી આંબલી ઉમેરી દઈશું અને તેને ગ્રાઇન્ડ કરી અને સરસ પલ્પ બનાવી લેશું. આંબલી ગ્રાઇન્ડ થઈને આપણો પલ્પ રેડી થઈ ગયો છે. હવે આ પલ્પને આપણે એક ગળણીમાં નાખી અને ગાળી લેશું. ગ્રાઇન્ડ કરેલા આ પલ્પને ગળણીમાં ઉમેર્યા પછી સ્પૂન વડે ગાળી લેવાથી સરસ ચટણી જેવી પેસ્ટ તૈયાર થશે. હવે આંબલીની આ ચટણી રેડી છે. આ ચટણીમાં કંઈ પણ વસ્તુ ઉમેરવાની નથી, તેને એમ જ સર્વ કરવાની છે. હું આપ સૌ માટે અહીં ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન પકવાનની રેસીપી આપી રહી છું. એક મિક્સિંગ બાઉલ લઈ અને આપણે તેમાં 2 કપ મેંદો ઉમેરીશું. ત્યારબાદ તેમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. હવે તેમાં 1 ટીસ્પૂન આખું જીરું ઉમેરીશું
અને સાથે 1 ટીસ્પૂન અજમા ઉમેરીશું. તેનાથી એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. હવે તેમાં 3 ટેબલસ્પૂન મોણ માટે ઓઇલ ઉમેરીશું. વધારે મોણ ઉમેરવાથી પકવાન ખૂબ જ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન બનશે. તો એ પ્રમાણે વધારે જ ઓઇલ ઉમેરવું ખૂબ જ જરૂરી છે. હવે બધા મસાલા અને ઓઇલને મિક્સ કરી અને મિશ્રણ એકસરખું બનાવી લ્યો. ત્યારબાદ તેમાં થોડું થોડું પાણી ઉમેરીને લોટ બાંધી લેવાનો છે. એકસાથે પાણી ઉમેરવાનું નથી. થોડું થોડું જરૂર મુજબ પાણી ઉમેરી અને રોટલી કરતાં થોડો ટાઈટ એવો લોટ બાંધી લઈશું. લોટને 2 થી 3 મિનિટ સારી રીતે મસળી લેવાથી પકવાન ખૂબ જ સરસ બનશે. ત્યારબાદ તેના ઉપર 1 ટીસ્પૂન ઓઇલ મૂકી અને બધા લોટમાં લગાડી અને તેને ઢાંકી અને 10 મિનિટ રેસ્ટ આપશું. દસ મિનિટ બાદ ઢાંકણ ખોલી અને લોટને સારી રીતે ફરીથી મસળી લેશું. ત્યારબાદ આ લોટમાંથી મોટી પૂરી જેવડા એક સરખા લુવા બનાવી લેશું. દાલ પકવાન નાની પૂરીમાં પણ સર્વ કરવામાં આવતો હોય છે. તો જો તમે ઈચ્છતા હો તો તમે આમાંથી નાની પૂરીઓ પણ બનાવી શકો છો. હવે પકવાન બનાવવા માટેના બધા જ લુવાઓ રેડી છે. એક લુવું લઈ અને પાટલી ઉપર મૂકી વેલણ વડે તેની પાતળી મોટી પૂરી બનાવી લઈશું. પૂરી એકદમ પાતળી જ બનાવવાની છે જેથી ખૂબ જ ક્રિસ્પી બને. આ પ્રમાણે સરસ પાતળી પૂરી બનાવીને ચપ્પુ લઈ અને તેનાથી આખી પૂરી પર કાપા પાડી લેવા, પ્રિક કરી લેવું, જેનાથી ડીપ ફ્રાય કર્યા પછી પણ પૂરી ફૂલે નહીં. જો તમારે પૂરી બનાવવી હોય તો આ પ્રમાણે સાથે પૂરી પણ બનાવી લેવી. હવે આપણા બધા પકવાન ડીપ ફ્રાય કરવા માટે રેડી છે. હવે તેને ડીપ ફ્રાય કરવા માટે ઓઇલ ગરમ મૂકો અને ઓઇલ બરાબર ગરમ થાય એટલે તેમાં પકવાન ઉમેરી ને તેને જારા વડે પ્રેસ કરી નીચેની સાઈડ ક્રિસ્પી થાય ત્યાં સુધી બરાબર તળી લ્યો. થોડી થોડી વારે ફેરવતા જવું એટલે નીચેથી પણ સરસ ક્રિસ્પી થઈ જશે. એક વખત ક્રિસ્પી થઈ જાય નીચેથી ત્યારબાદ તેને ફ્લિપ કરી લ્યો અને બીજી બાજુ પણ તે પ્રમાણે જ જારાથી પ્રેસ કરતા જઈ અને ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન પકવાન તળી લ્યો. હવે આપણો ગોલ્ડન બ્રાઉન સરસ ક્રિસ્પી પકવાન બનીને રેડી છે. આ પ્રમાણે બાકીના બધા જ પકવાન અને પૂરી જો બનાવી હોય તો એ પણ વારાફરતી તળી લ્યો.
હવે આપણા બધા જ પકવાન સરસ તળાઈને રેડી છે. હવે આપણે એને સર્વ કરીશું. સર્વ કરવા માટે આપણે તેના પર આ બધી સામગ્રીઓ એસેમ્બલ કરીશું. એસેમ્બલ કરવા માટે એક પ્લેટમાં મોટો પકવાન મૂકો. ત્યારબાદ તેના પર બનાવેલી ટેસ્ટી દાળ મૂકો. દાળનું એક જાડું લેયર કરવાનું છે. હવે તેના પર બારીક સમારેલી ઓનિયન સ્પ્રિંકલ કરશું. ત્યારબાદ તેના પર ગ્રીન ચટણી મૂકીશું. હવે સાથે તેના પર આંબલીની ચટણી મૂકીશું. તેના પર લાલ મરચું સ્પ્રિંકલ કરશું. સાથે થોડો ચાટ મસાલો પણ સ્પ્રિંકલ કરશું. તો હવે આપણો દાલ પકવાન રેડી છે.